હેલો, પુષ્ટિ ગર્ગ પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. આજની વાતો શરૂ કરતા પહેલા એક નાનકડી પણ બહુ જ જરૂરી વિનંતી. બેબી પ્લાનિંગ અને પ્રેગ્નન્સીની આ સુંદર સફરમાં મોબાઈલની સ્ક્રીન અને રોજના સ્ટ્રેસથી થોડું અંતર રાખવું ખૂબ જરૂરી છે. તો પ્લીઝ અત્યારે તમારો ફોન સાઈડમાં મૂકી દો, આંખો હળવાશથી બંધ કરો. એક ઊંડો શ્વાસ લો. એકદમ રિલેક્સ થઈ જાઓ. તમારા મન અને શરીરને એક સ્વસ્થ અને ખુશખુશાલ બાળકના સ્વાગત માટે તૈયાર કરવા આજના આ પોડકાસ્ટને માત્ર શાંતિથી સાંભળો. હા, ખરેખર કેટલી શાંત અને હળવી શરૂઆત છે આ. અને મને લાગે છે કે મન જ્યારે એકદમ રિલેક્સ હોય ને ત્યારે જ કોઈ નવી અને ઊંડી વાત અંદર સુધી પહોંચે છે. બિલકુલ. ખાસ કરીને જ્યારે વાત એક નવા જીવનના સર્જનની હોય ત્યારે આ આંતરિક શાંતિ સૌથી મોટો પાયો બની જાય છે. રાઈટ. અને જુઓ, આ આંતરિક શાંતિના મુદ્દા પરથી જ આજની આપણી આ ઊંડી ચર્ચા આગળ વધારીએ. આપણે ત્યાં સામાન્ય રીતે જ્યારે પણ બેબી પ્લાનિંગની વાત આવે છે ત્યારે મોટાભાગે દંપતીઓનું ધ્યાન ક્યાં હોય છે? હા, મોટે ભાગે શારીરિક રિપોર્ટ્સ પર. હા, શારીરિક રિપોર્ટ્સ, મેડિકલ સલાહ અથવા તો વિટામિન્સ પર જ હોય છે. પણ એક બહુ જ આશ્ચર્યજનક હકીકત એ છે કે લગભગ 90% લોકોને ખ્યાલ જ નથી હોતો કે બાળકનો જન્મ માતાના ગર્ભમાં થાય એ પહેલાં ખરેખર તો માતા પિતાના મનમાં અને તેમના વિચારોમાં થાય છે. બરાબર છે. એટલે આ વિચાર જ પોતાનામાં બહુ રોમાંચક છે કે ગર્ભધારણ પહેલાં જ કોઈ આત્માનું મનમાં પ્રગટ થવું. ચોક્કસ. અને આ માત્ર રોમાંચક નથી, પણ આમ જુઓ તો આ શુદ્ધ વિજ્ઞાન છે. આપણે એ સમજવાની બહુ જરૂર છે કે મન એ માત્ર અમૂર્ત વિચારોનો કોઈ સંગ્રહ નથી. મન અને શરીર એકબીજા સાથે સતત જોડાયેલા હોય છે. સાચી વાત. એ દિવ્ય આત્માને ધારણ કરવા માટે સક્ષમ બનાવે છે. અરે વાહ. હા, શારીરિક પ્રક્રિયા તો માત્ર એક માધ્યમ છે, પરંતુ એનું જે મૂળ બીજ છે એ તો મનમાં જ રોપાય છે. રાઈટ. અને આ સમજ્યા પછી છે ને એક બહુ જ સાદો વિચાર આવે છે. એટલે કે જ્યારે આપણા ઘરે કોઈ ખાસ અને અત્યંત પ્રિય મહેમાન આવવાના હોય તો શું આપણે માત્ર દરવાજો ખોલીને ઊભા રહી જઈએ છીએ? ના, બિલકુલ નહીં. હા, મહેમાન આવે તે પહેલાં આપણે આખું ઘર સાફ કરીએ છીએ, બધું વ્યવસ્થિત ગોઠવીએ છીએ અને ઘરમાં એકદમ હકારાત્મક વાતાવરણ ઊભું કરીએ છીએ, જેથી પેલા મહેમાનને આવતા જ એક ઉષ્મા અને શાંતિનો અહેસાસ થાય. એક્ઝેક્ટલી. તો બાળક તો આપણા જીવનનો સૌથી ખાસ મહેમાન છે. તો પછી તેના માટે આપણા મન અને શરીર રૂપી આ ઘરની તૈયારી કેટલી પહેલેથી થવી જોઈએ નહીં? આ મહેમાનવાળું ઉદાહરણ ખરેખર સીધું હૃદયને સ્પર્શી જાય તેવું છે. અને આ જ તૈયારીને આપણે સાચા અર્થમાં ગર્ભાધાન સંસ્કાર કહી શકીએ. આપણે ત્યાં સામાન્ય રીતે લોકો ગર્ભાધાન સંસ્કાર અને ગર્ભ સંસ્કાર આ બંને શબ્દોને એક જ માની લેતા હોય છે. હા, મોટાભાગે એવું જ થતું હોય છે. મોટાભાગના દંપતીઓ એવું જ માને છે કે પ્રેગ્નન્સી રહી જાય પછી સારા પુસ્તકો વાંચવા અને શાંત સંગીત સાંભળવું, બસ એટલે ગર્ભ સંસ્કાર. પણ ગર્ભાધાન સંસ્કાર એનાથી તદ્દન અલગ છે. આને આપણે એક ખેડૂતના બહુ જ સિમ્પલ ઉદાહરણથી સમજીએ. કલ્પના કરો કે ખેડૂતને ઉત્તમ પાક લેવો છે, તો શું તે સીધા જ ખેતરમાં જઈને બીજ ફેંકી દેશે? ના, સ્વાભાવિક છે કે બીજ નાખતા પહેલા જમીન તો તૈયાર કરવી જ પડે. બરાબર. ખેડૂત દિવસો સુધી જમીનને ખેડીને પોચી બનાવશે, નકામા પથ્થરો દૂર કરશે અને તેમાં યોગ્ય ખાતર નાખશે. બીજ વાવતા પહેલાની આ જમીન તૈયાર કરવાની જે આખી પ્રક્રિયા છે ને, તે એટલે ગર્ભાધાન સંસ્કાર. રાઈટ. અને ત્યારબાદ જ્યારે બીજ વવાઈ જાય પછી જે તેની રોજ નિયમિત સિંચાઈ થાય, તેને પૂરતો સૂર્યપ્રકાશ મળે તેનું ધ્યાન રખાય, તે છે ગર્ભ સંસ્કાર. અચ્છા. તો આનો અર્થ તો એ થયો કે આજના સમયમાં મોટાભાગના દંપતીઓ માત્ર બીજ વવાયા પછીની એટલે કે ગર્ભ સંસ્કારની જ ચિંતા કરે છે. પ્રેગ્નન્સી કન્ફર્મ થાય એટલે બધું જ પરફેક્ટ કરવાની દોડધામ શરૂ થઈ જાય છે. હા, બિલકુલ. પણ પેલી જમીન તૈયાર કરવાનું તો સાવ ભૂલાઈ જ જાય છે. તો શું આ જ કારણ છે કે આજે બેબી પ્લાનિંગના ફેઝમાં કપલ્સમાં આટલો બધો માનસિક સ્ટ્રેસ જોવા મળે છે? કારણ કે જમીન હજુ કઠણ છે અને સીધા જ બીજ રોપવાની ઉતાવળ થઈ રહી છે. હા, આ એક બહુ જ મોટું કારણ છે. જુઓ, બેબી પ્લાનિંગ આજે એક જાતનો પ્રોજેક્ટ કે ટાર્ગેટ બની ગયું છે. લોકો ઓવ્યુલેશન એપ્સ ચેક કરીને સતત દબાણ હેઠળ રહેતા હોય છે. અહીં મને એક કિસ્સો શેર કરવાનું મન થાય છે. ચોક્કસ, જણાવને. એક દંપતી હતું જેઓ 3 વર્ષથી ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ લઈ રહ્યા હતા. શારીરિક રીતે બંનેના રિપોર્ટ્સ એકદમ નોર્મલ હતા, પણ સતત નિષ્ફળતા મળી રહી હતી. અંતે તેમણે નક્કી કર્યું
કે હવે 6 મહિના માટે બધી જ ટ્રીટમેન્ટ અને એપ્સ બંધ કરી દેવી છે. એટલે એકદમ બ્રેક લઈ લીધો. હા, તેમણે માત્ર એકબીજા સાથે સમય વિતાવ્યો, સ્ટ્રેસ ફ્રી લાઈફ જીવ્યા અને બસ મનને શાંત કર્યું. અને બહુ જ આશ્ચર્યજનક રીતે 5મા મહિને જ નેચરલ કન્સેપ્શન થઈ ગયું. અરે વાહ, આ તો ખરેખર મિરાકલ કહેવાય. સાચી વાત છે. પણ આનો સીધો અર્થ એ છે કે જ્યારે જમીન એટલે કે મન અને શરીરનું વાતાવરણ રિલેક્સ થયું ત્યારે બીજ સહજતાથી રોપાઈ ગયું. આ ખરેખર એક બહુ જ મોટી આંખ ઉઘાડનારી વાત છે. તો હવે આપણે આપણા મૂળ મુદ્દા પર આવીએ. આ જમીન તૈયાર કરવા માટે પ્રેક્ટિકલ પગલાં કયા કયા હોઈ શકે? સામાન્ય રોજબરોજના જીવનમાં કોઈ દંપતી આ ગર્ભાધાન સંસ્કારનો અમલ કેવી રીતે કરી શકે? જુઓ, આ માટે ગર્ભાધાન સંસ્કારના મુખ્ય 4 પાયા છે. જો આ 4 પાયા મજબૂત હશે ને, તો આવનારું ભવિષ્ય આપોઆપ સુંદર બની જશે. તેમાં સૌથી પહેલો અને અગત્યનો પાયો છે સકારાત્મક વિચાર, એટલે કે મનની શુદ્ધિ. બરાબર. બાળકના પાયામાં માતાપિતાના વિચારો રહેલા છે. એટલે જ્યારે પણ બેબી પ્લાનિંગનો વિચાર આવે ત્યારથી જ ઘરમાં પ્રેમ અને શાંતિનું વાતાવરણ હોવું જોઈએ. નિરાશા, સતત ચિંતા અને ગુસ્સાથી દૂર રહેવું બહુ જરૂરી છે. પણ અહીં એક બહુ જ પ્રેક્ટિકલ પ્રશ્ન ઊભો થાય છે. હા, બોલો ને. સકારાત્મક વિચાર સાંભળવામાં બહુ સારું લાગે છે, પણ વાસ્તવિકતા એ છે કે આજના સમયમાં દંપતીઓ પાસે નોકરીનું ટેન્શન છે, ટ્રાફિક છે, આર્થિક જવાબદારીઓ છે. સાચી વાત છે. તો આ બધા વચ્ચે માત્ર ખુશ રહો એમ કહી દેવું શું થોડું અવાસ્તવિક નથી લાગતું? મતલબ, શું વિજ્ઞાન ખરેખર આને એટલું મહત્વ આપે છે કે આ પહેલો પાયો બની શકે? આ બહુ જ વ્યાજબી પ્રશ્ન છે. અને આનો જવાબ આધુનિક વિજ્ઞાનની એક શાખામાં છે, જેને એપિજેનેટિક્સ કહેવાય છે. ઓહ, એપિજેનેટિક્સ. હા, એપિજેનેટિક્સ સાબિત કરે છે કે આપણા જનીનો એટલે કે જીન્સ એ કોઈ જળ વસ્તુ નથી. માતાપિતાના આસપાસનું વાતાવરણ અને તેમના વિચારો આ જીન્સને ઓન કે ઓફ કરી શકે છે. અચ્છા, એટલે વિચારોની સીધી અસર જીન્સ પર થાય છે. બિલકુલ. જ્યારે કોઈ વ્યક્તિ સતત નોકરી કે ટ્રાફિકના સ્ટ્રેસમાં રહે છે ને, ત્યારે શરીરમાં કોર્ટિઝોલ નામનો એક સ્ટ્રેસ હોર્મોન રિલીઝ થાય છે. આ કોર્ટિઝોલ સીધી રીતે રિપ્રોડક્ટિવ સેલ્સ એટલે કે શુક્રાણુ અને સ્ત્રીબીજની ગુણવત્તા પર અસર કરે છે. ઓ માય ગોડ! એટલે કે મનનો સ્ટ્રેસ માત્ર મગજ પૂરતું સીમિત નથી રહેતો. ના, જરાય નહીં. તે બાયોલોજીકલી આવનારા બાળકના જીન્સનું પ્રોગ્રામિંગ જ બદલી નાખે છે. બરાબર. જો ગર્ભાધાન સમયે માતાપિતા સતત ચિંતામાં હોય તો બાળકના ડીએનએમાં પણ એ એન્ઝાઇટી અને સ્ટ્રેસનો બેઝલાઇન ડેટા જઈ શકે છે. આ તો બહુ ગંભીર બાબત કહેવાય. હા, આથી જ ખુશ રહેવું એ માત્ર એક મોટિવેશનલ સલાહ નથી, પણ બાળકના સ્વસ્થ ભવિષ્ય માટે એક બાયોલોજીકલ જરૂરિયાત છે. દંપતીઓએ રોજ ઓછામાં ઓછી 30 મિનિટ બધું જ ભૂલીને એકબીજા સાથે હળવાશથી વાત કરવી જોઈએ. આ ખરેખર ઘણું ડીપ છે. હવે આપણે બીજા પાયા તરફ આગળ વધીએ. મનની શુદ્ધિ પછી બીજું શું આવે છે? બીજો પાયો છે સાત્વિક આહાર. આહાર માત્ર શરીરને પોષણ નથી આપતો, તે મનને પણ ઘડે છે. રાઈટ. ગર્ભધારણના વિચારથી જ જંક ફૂડ કે પેકેજ્ડ ફૂડનો બને એટલો ત્યાગ કરવો જોઈએ. તાજું, શુદ્ધ અને પૌષ્ટિક ભોજન લેવું જોઈએ, જેમાં પ્રાણ હોય, જેમ કે તાજા ફળો, શાકભાજી અને ઘરે બનાવેલો તાજો ખોરાક લેવો. પણ ફરીથી અહીં પણ એ જ પ્રેક્ટિકલ ચેલેન્જ આવે છે. કેવી રીતે? જુઓ, જ્યારે પતિ અને પત્ની બંને વર્કિંગ હોય, સવારે ઉતાવળમાં નીકળવાનું હોય અને સાંજે થાકીને ઘરે આવતા હોય, તો રોજ 3 ટાઈમ તાજો અને એકદમ સાત્વિક ખોરાક બનાવવો. હા, એ અઘરું છે. અથવા તો જંક ફૂડને સંપૂર્ણપણે છોડી દેવું એ કદાચ થોડું મુશ્કેલ લાગે. તો શું આમાં કોઈ બેલેન્સ રાખી શકાય? આ પાછળનું સાચું લોજિક શું છે? સાત્વિક આહારનો કન્સેપ્ટ માત્ર કોઈ ધાર્મિક નિયમ નથી, પણ તે શરીરના ગટ માઇક્રોબાયોમ એટલે કે પાચનતંત્રના બેક્ટેરિયા સાથે સીધો જોડાયેલો છે. ઓકે. આજનું મેડિકલ સાયન્સ માને છે કે આપણું પેટ એ આપણું બીજું મગજ છે, જેને ગટ બ્રેન એક્સિસ કહે છે. જ્યારે જંક ફૂડ કે પ્રોસેસ્ડ ફૂડ ખાવામાં આવે છે ત્યારે શરીરમાં ઇન્ફ્લેમેશન એટલે કે આંતરિક સોજો વધે છે. અચ્છા. અને શરીરની બધી જ એનર્જી આ ભારે ખોરાકને પચાવવામાં અને એ ઇન્ફ્લેમેશન સામે લડવામાં જ વપરાઈ જાય છે. ઓહ, એટલે શરીર પાસે નવા કોષો બનાવવા માટે કે રિપ્રોડક્ટિવ સિસ્ટમને મજબૂત કરવા માટે એનર્જી બચતી જ નથી.
એકદમ સાચું પકડ્યું. સાત્વિક આહાર એવો હોય છે જે પચવામાં એકદમ હળવો હોય. જ્યારે પાચન સરળતાથી થાય ને ત્યારે શરીરની ઊર્જા હીલિંગ અને રિપ્રોડક્શન માટે ફ્રી રહે છે. બરાબર છે. અને તમે જે બેલેન્સની વાત કરી તો 100% પરફેક્ટ થવાની કોઈ જરૂર નથી. પણ દંપતીઓએ એવો પ્રયાસ ચોક્કસ કરવો જોઈએ કે તેમના અઠવાડિયાના 80% ભોજનમાં તાજા ફળો, સલાડ અને ઓછા તેલ મસાલાવાળો ઘરનો ખોરાક હોય. 80-20નો રેશિયો રાખી શકાય. હા, અને બહારનું ખાવું પડે તો પણ જેમાં ન્યુટ્રિશન વધુ હોય તેવા ઓપ્શન પસંદ કરવા જોઈએ. રાઈટ. આ સમજૂતીથી ઘણું બધું ક્લિયર થઈ ગયું. હવે આપણે ત્રીજા પાયા પર આવીએ જે મને લાગે છે કે સ્વાસ્થ્ય સાથે જોડાયેલો હશે. હા, બિલકુલ. ત્રીજો પાયો છે શારીરિક સ્વાસ્થ્ય. અહીં નોંધવા જેવી વાત એ છે કે બેબી પ્લાનિંગમાં મોટાભાગનો શારીરિક ભાર માત્ર સ્ત્રી પર નાખી દેવામાં આવે છે. હા, એવું જ થતું હોય છે. પણ ગર્ભાધાન તો બે સમાન ઉર્જાઓનું મિલન છે ને. 50% ડીએનએ પિતા તરફથી પણ આવે છે. સાચી વાત છે. તેથી બંનેનું સ્વાસ્થ્ય એટલું જ મહત્વનું છે. નિયમિત ચાલવું, જેથી પેલ્વિક એરિયામાં રક્ત પરિભ્રમણ સુધરે, હળવા યોગ કરવા, અને આમાં સૌથી અગત્યનું પરિબળ છે પૂરતી ઊંઘ. ઊંઘ તો બહુ જરૂરી છે. હા, અને આજના જીવનમાં આપણે ઊંઘ સાથે જ સૌથી વધુ બાંધછોડ કરીએ છીએ. રાઈટ. આ ઊંઘવાળી વાત અને આગળ જે આપણે પેલા કોર્ટિસોલની વાત કરી એ બંને વચ્ચે મને ક્યાંક કનેક્શન દેખાઈ રહ્યું છે. હા, બિલકુલ છે. કારણ કે અત્યારની લાઈફસ્ટાઈલમાં રાતનો સમય જ એવો હોય છે જ્યારે લોકો બેડમાં મોબાઈલ સ્ક્રોલ કરતા હોય છે. તો આ સ્ક્રીન ટાઈમ માત્ર આંખોને નુકસાન નથી કરતો પણ હોર્મોન્સને પણ ડિસ્ટર્બ કરતો હશે ને? બિલકુલ. આખી ગેમ જ હોર્મોન્સની છે. મોબાઈલ કે ટીવીની સ્ક્રીનમાંથી જે પેલી બ્લુ લાઇટ નીકળે છે ને તે મગજને એવો ભ્રમ કરાવે છે કે હજુ દિવસ જ છે. અચ્છા. આનાથી મગજ મેલાટોનિન નામનું હોર્મોન બનાવવાનું બંધ કરી દે છે. અને મેલાટોનિન એ ઊંઘ અને શરીરના હીલિંગ માટેનો સૌથી જરૂરી હોર્મોન છે. અને જો મેલાટોનિન ન બને તો શરીર રિલેક્સ નહીં થાય. 12 કે 1 વાગ્યા સુધી જાગવાથી શરીર સતત ફાઇટ ઓર ફ્લાઇટ મોડમાં રહે છે. આ હાઈ કોર્ટિસોલ લેવલ સ્ત્રીઓમાં ઓવ્યુલેશન ડિસ્ટર્બ કરે છે અને પુરુષોમાં શુક્રાણુની ગુણવત્તા ઘટાડે છે. રાઈટ. એટલે જ રાત્રે 7 થી 8 કલાકની શાંત, સ્ક્રીન ફ્રી ઊંઘ એ માત્ર આરામ નથી પણ પ્રકૃતિએ આપેલી શ્રેષ્ઠ ફર્ટિલિટી થેરાપી છે. અરે વાહ. આનો અર્થ એ કે બેડરૂમમાં મોબાઈલ ન લઈ જવો એ કોઈ જૂનવાણી સલાહ નથી પણ એક બાયોલોજીકલ જરૂરિયાત છે. ચાલો, આ 3 પાયા તો બહુ જ સ્પષ્ટ થઈ ગયા. મનની શુદ્ધિ, સાત્વિક આહાર અને ઊંઘ સહિતનું શારીરિક સ્વાસ્થ્ય. હવે પેલો ચોથો પાયો કયો છે? ચોથો અને સૌથી ઉચ્ચ પાયો છે પવિત્ર મિલન અને ઉચ્ચ હેતુ, એટલે કે પ્રાર્થના. પ્રાર્થના. હા, અને થોડું ધ્યાનથી સમજવું પડશે. ગર્ભાધાન એટલે માત્ર પતિ-પત્નીનો શારીરિક સંબંધ કે કેવળ કામ વાસના સંતોષવાની ક્રિયા નથી. જ્યારે બે શરીરોનું મિલન થાય છે ત્યારે માત્ર શારીરિક જ નહીં પણ આંતરિક ઊર્જાઓનું પણ આદાન-પ્રદાન થાય છે. તે ક્ષણે મનમાં એક ઉચ્ચ ભાવ હોવો જોઈએ કે આપણે એક ઉત્તમ, તેજસ્વી અને દિવ્ય આત્માને આ પૃથ્વી પર લાવવા માટે માત્ર નિમિત્ત બની રહ્યા છીએ. આ મુદ્દો આજના સમયના સંદર્ભમાં બહુ જ સેન્સિટિવ અને અગત્યનો છે. બિલકુલ. કારણ કે અગાઉ આપણે જે વાત કરીને કે બેબી પ્લાનિંગ એક ટાર્ગેટ બની ગયું છે. હા, એક પ્રોજેક્ટ જેવું. રાઈટ. જ્યારે ઓવ્યુલેશન એપ્સ પ્રમાણે આજે જ ટ્રાય કરવાનું છે એવું નક્કી થાય ત્યારે તે મિલન એકદમ મિકેનિકલ ટાસ્ક બની જાય છે. એમાં કોઈ લાગણી કે ભાવના રહેતી જ નથી. બસ એક ડેડલાઇન પૂરી કરવાની હોય તેવો અહેસાસ થાય છે. સાચી વાત છે. તો આખી પ્રક્રિયામાં પ્રાર્થના ઉમેરવાથી બાયોલોજીકલી અને સાયકોલોજીકલી શું ફેર પડે? જો બહુ જ મોટો ફેર પડે. જ્યારે કોઈ સંબંધ મિકેનિકલ ટાસ્ક બની જાય છે ને ત્યારે દંપતી અજાણતા જ પરફોર્મન્સ એન્ઝાયટી અનુભવે છે. આનાથી નર્વસ સિસ્ટમ સ્ટ્રેસ મોડમાં જતી રહે છે. પણ જ્યારે તેમાં પ્રાર્થના ઉમેરાય છે ત્યારે પેલો અહંકાર ઓગળી જાય છે. અમે એક દિવ્ય જીવને આમંત્રણ આપી રહ્યા છીએ એવો ભાવ આવતા જ શરીર પેરાસિમ્પથેટિક નર્વસ સિસ્ટમ એટલે કે રેસ્ટ એન્ડ ડાયજેસ્ટ મોડમાં આવી જાય છે. ઓકે, એટલે કે એ સમયે એડ્રીનેલિનની જગ્યાએ ઓક્સિટોસિન જેવા બોન્ડિંગ હોર્મોન્સ વહેવા લાગે છે. એકદમ સચોટ. આ ઉર્જાથી જે કનેક્શન ઊભું થાય છે ને તે મિલનને એક દિવ્ય અનુષ્ઠાન બનાવી દે છે. પરિણામનો ડર રહેતો નથી, માત્ર સમર્પણ રહે છે. અરે વાહ, કેટલું સુંદર. હા, અને આ ઉચ્ચ હેતુ
અને આધ્યાત્મિક શાંતિના વાતાવરણમાં જે બીજ રોપાય છે ને તેમાં પહેલેથી જ સ્થિરતા અને તેજસ્વીતાના સંસ્કાર આવી જાય છે. આ જ ગર્ભાધાન સંસ્કારનો અંતિમ અને સૌથી શક્તિશાળી પાયો છે. સાચે જ આ આખી જર્ની કેટલી અદ્ભુત છે. મનના વિચારોથી શરૂ કરીને એપિજેનેટિક્સ દ્વારા જીન્સને અસર કરવી, સાત્વિક આહારથી ઇન્ફ્લેમેશન ઘટાડીને એનર્જી બચાવવી, પૂરતી ઊંઘ દ્વારા હોર્મોન્સને બેલેન્સ કરવા અને અંતે પ્રાર્થના દ્વારા એક દિવ્ય ઉર્જાનું સર્જન કરવું. બરાબર. જો આ 4 પાયાનું ધ્યાન રખાય તો ગર્ભાધાન પહેલા જ જમીન એટલી ફળદ્રુપ બની જાય છે કે તેમાં રોપાયેલું બીજ એક વટવૃક્ષ બનવા માટે સક્ષમ હોય છે. બિલકુલ. આ આખી ચર્ચાનો અંતિમ સાર જો કાઢવો હોય તો એક બહુ જ ઊંડો વિચાર છે જે દરેક માટે સમજવા જેવો છે. ચોક્કસ. શું છે? અને તે એ છે કે જો ભવિષ્યમાં એક સ્વસ્થ, શાંત અને સંસ્કારી સંતાન ઈચ્છિત હોય ને તો એ બાળકના વ્યક્તિત્વનું ઘડતર આવતીકાલે નહીં, પ્રેગ્નન્સી રહ્યા પછી પણ નહીં, પણ આજે અને અત્યારે દંપતીના મનમાં ચાલતા વિચારોથી થઈ રહ્યું છે. રાઈટ. આજે જે શાંતિ, જે હળવાશ અને જે પ્રેમ વાતાવરણમાં છે તે જ આવનારા ભવિષ્યનો બ્લુપ્રિન્ટ બની રહ્યો છે. તમામ દંપતીઓને આ સફરમાં આનંદ અને સફળતા મળે તેવી મંગલકામના. તો આજના માટે બસ આટલું જ. યાદ રાખો, એક હેલ્ધી અને સ્માર્ટ બેબી માટેની સાચી શરૂઆત તમારા આજના પોઝિટિવ વિચારો અને તૈયારીઓથી જ થાય છે. એટલે સ્ટ્રેસ ફ્રી રહો અને હંમેશા ખુશ રહો. જો આ વાતોથી તમને શાંતિ મળી હોય તો પુષ્ટિ ગર્ભ સાથે જોડાયેલા રહેજો, જેથી આપણે આવી જરૂરી વાતો કરતા રહીએ. તમારા સ્વાસ્થ્યનું અને આવનારા સુંદર ભવિષ્યનું ખૂબ ધ્યાન રાખજો. ફરી મળીશું એક નવા વિષય સાથે. આવજો.